હેલો દોસ્તો, નમસ્કાર. હું મયંક અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ રસોઈ વિથ મયંકમાં. તો આજે આપણે જોઈને જ ખાવાનું મન થાય તેવા બનાવવાના છે સ્વાદિષ્ટ વડાપાવ, અને એ પણ કાઠિયાવાડી સ્ટાઇલથી. તો ચાલો શરૂઆત કરીએ. તો આપણે વડાપાવ માટે વડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચણાના લોટનું ખીરું બનાવવું પડશે. તો ચાલો આપણે ખીરું બનાવીએ. તો મેં આ એક નાનો વાટકો ચણાનો લોટ લીધો છે, અને એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું, થોડી હિંગ અને થોડી હળદર, જેનાથી આપણા વડાનો કલર સારો આવે. અને આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને જાડી પેસ્ટ તૈયાર કરી લઈશું, જેથી કરીને આપણો આમાં કોઈ પણ ગાંઠો નહીં પડે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરી અને જાડી પેસ્ટ બનાવી, અને પછી આપણે જેટલું દ્રાવણને જાડું કે પાતળું રાખવું હોય એટલું રાખી લેશું. તો આ આપણું ખીરું હવે ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે, અને આવી કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. તો હવે આપણે જે વડાનો મસાલો છે એ તૈયાર કરીશું. તો મેં એક તપેલામાં થોડું તેલ લીધું છે, અને તેલ આપણું ગરમ થઈ જાય એટલે થોડું આપણે જીરું નાખશું, અને જીરું આપણું તતરી જાય એટલે આપણે મરચા આદુનો જે પેસ્ટ છે એ આપણે નાખશું વઘારમાં. મરચા આદુ, અને તમે ઈચ્છો તો તમે લસણ પણ ખાંડીને અમે એડ કરી શકો. તો હવે આપણે જે બાફેલા બટાકા મેં નાના નાના 6 લીધેલા છે, એના મેં નાના પીસ કરી અને એડ કરું છું હું. અને હવે આપણે આમાં થોડી હળદર, થોડું લાલ મરચા પાવડર, થોડું ધાણા જીરું, અને ગરમ મસાલો, અને મેં આમાં લીંબુ એડ નથી કર્યું એટલે હું થોડો આમાં ચાટ મસાલો એડ કરું છું, અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. અને હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું, અને સાથે સાથે આપણે ચમચીની મદદથી આને છૂંદી પણ લેશું. તો આ રીતે તમારે છૂંદી લેવાના છે. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, પણ આપણે આખા પાખારીએ એ રીતનું આને રાખવાનું છે. આ આપણો મસાલો ઓલમોસ્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું અને થોડો આને ઠંડો થવા દેશું. અને આ હવે ઠંડો થઈ ગયો છે, તો એમાં આપણે ધાણા ભાજી નાખશું, અને એને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગયા પછી આપણે આના જે વડા બનાવવાના છે એના માટે આપણે નાના નાના બોલ બનાવશું. અને મેં હાથમાં તેલ લગાડી લીધું છે. તો હવે આપણે વડા માટેના નાના નાના બોલ બનાવવાના છે. એની સાઈઝ તમે તમારા હિસાબથી બનાવી શકો છો. હું અત્યારે અવળી સાઈઝ બનાવું છું. તો તમે ઈચ્છો તો મોટા પણ બનાવી શકો, ઈચ્છો તો નાના પણ બનાવી શકો. આ રીતના બનાવવાના છે આપણે. હું આ બધા જ આ રીતના બોલ બનાવી લઈશ. અમે બધા જ બોલ બનાવી લીધા છે, અને આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણા ખીરામાં આ બોલને આપણે બોરી અને પછી તળી લઈશું. આ બધા જ આ વડા છે એને હું સારી રીતે તળી લઉં છું.
તો અમે બધા જ જે વડા છે એ તળી લીધા છે. હવે આપણે જે પાઉં છે વડાપાઉં માટેને એને આ રીતે વચ્ચેથી કટ કરી લેવાના છે. અને આપણે જે લોઢી ઉપર થોડું તેલ લેશું અને આપણે એમાં લસણની ખાંડેલી ચટણી જે હોય તો એ નાખવાની છે. અને જે આપણા વડા બનાવેલા છે આપણે, તો એ વડાને આ તેલમાં આપણે ગરમ કરવાનું છે દબાવીને, જે હું તમને બતાવું હમણાં. આ રીતના વડું મૂકી અને હાથથી પ્રેસ કરી અને આ ચટણી જે છે એ ચોટી જવી જોઈએ. તો આ રીતના જે વડાપાઉં આપણે બનાવશું તો ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. આ જ રીતે આપણે બીજું વડું પણ ખાંડેલી ચટણીમાં ફ્રાય કરી લેશું. અને શિયાળામાં આ તીખા તીખા વડાપાઉં ખૂબ જ મજા આવે છે ખાવામાં. આ બંને વડા આપણા શેકાઈ ગયા છે. તો હવે એને આપણે નીચે ઉતારી લઈએ અને આગળની પ્રોસેસ ચાલુ કરીએ. તો જે આપણે આ જે પાઉંને વચ્ચેથી કટ કર્યું હતું એમાં આપણે જે લીલી ચટણી હોય ફુદીના, આદુ, મરચાંની, તો એને આપણે એમાં આ ચટણીથી એને ભરી દેશું થોડી થોડી. અને પછી જે આપણે શેકેલું વડું છે એને વચ્ચે રાખી દેશું અને એને આપણે પેન ઉપર ફરીથી આપણે થોડું તેલ નાખી અને ગરમ કરશું. તો આ રીતે વડાપાઉં આપણે બનાવવાના છે. તો આ રીતના આપણે વડાપાઉંને બંને બાજુ પલટાવીને તેલમાં શેકી લેવાનું છે. અને આ જ રીતે આપણે બીજું વડાપાઉં પણ શેકવાના છે. તો બધા જ વડાપાઉં આ રીતે બનાવવાના છે. તો આપણા બંને વડાપાઉં છે એ તૈયાર થઈ ગયા છે. તો હવે હું એને એક ચપ્પુની મદદથી એને વચ્ચેથી કટ કરી લઈશ, જેથી આપણે ખાવામાં મજા આવે, તકલીફ ના પડે. જો તમે ઈચ્છો તો આખું પણ રાખી શકો છો, પણ હું આ રીતના ચાકુ વડે 2 પીસમાં કટ કરું છું. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું. અને હવે આપણે એને ખજૂર આંબલીની ચટણી અને સાથે આપણે લસણની તીખી ચટણી અને સાથે આ લીલી ચટણી, ફુદીનો, ધાણા ભાજી, મરચાં, આદુની ચટણી છે, એની સાથે સર્વ કરશું અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે.